शन्नो मित्रशं वरुणः शन्नो भवत्वरियमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायु त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवतु तद्वक्तारमवतु अवतु माम् अवतु वक्तारम् ॐ शान्ति शान्ति शान्तिः श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादम् शंकरं लोकशंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः वॉल्यूम बता रहा हूँ सर्ववेदांत सिद्धांत गोचरं तमगोचरं गोविंदं परमानंदं सद्गुरुं प्रणतोऽस्म्यहम् तो 220वां श्लोक थी 220 घटोदके बिम्बितमर्कबिम्बम् बिम्बितमर्कबिम्बम् आलोक्य मूढो रविमेव मन्यते आलोक्य मूढो रविमेव मन्यते तथा चिदाभासमुपाधि संस्थम् भ्रान्त्याहमित्येव जडोऽभिमन्यते भ्रान्त्याहमित्येव जडोऽभिमन्यते घटं जलं तद्गतमर्कबिम्बम् घटं विहाय सर्वं दिवि वीक्ष्यतेर्कः विहाय ततस्तितस्तत्त्रितयावभासकः स्वयं प्रकाशो विदुषो यथा तथा અહીં સુધી આપણે કરેલું તો અહીં શું બતાવે છે કે આ ઉપાધિને કારણે આત્મા વિશે કઈ પ્રકારની બધી ગ્રંથિઓ જન્મે છે એને એક સુંદર દ્રષ્ટાંતથી સમજાવે છે. કયા દ્રષ્ટાંતથી? તો કે ઘટોદકે બિંબિતમ અર્કબિંબમ. જેવી રીતે આપણે આને શું કહે છે, પ્રતિબિંબવાદ. પ્રતિબિંબવાદથી, પ્રતિબિંબના દ્રષ્ટાંતથી આ બતાવે છે. શું બતાવે છે કે આ શરીરને કારણે આત્મા વિશે કઈ પ્રકારની ગ્રંથિઓ જન્મે છે. તો જેવી રીતે દ્રષ્ટાંતમાં સૂર્ય હોય એ આકાશમાં છે અને જમીન ઉપર બકેટ કે ડોલ, પાણીની ડોલ પડેલી છે, એમાં પાણી ભરેલું છે. તો ત્રણ વસ્તુ થઈ,
एक तो थयो, एक तो थई डोल, अहीं घड़ो के छे, पण एक थई डोल, बीजू थयू डोल में पड़ेलू पानी, डोल में रहेलू पानी अने एमां पड़तू सूर्यनू प्रतिबिंब, आ त्रण वस्तु थई, डोल, पानी अने प्रतिबिंब। जेनू प्रतिबिंब पड़े छे ए सूर्य क्या छे? आकाशमां। अने जेमां पड़ी रह्युं छे ए पानी नीचे छे अने डोल पण त्यां छे। पण प्रतिबिंब हमेशा केवू होय? पाणी जेवू, जेवू पाणी होय, जे जे कदनी डोल होय अने एमां जे पाणीनी गुणवत्ता होय, पाणी जो शुद्ध होय तो प्रतिबिंब पण शुद्ध लागे, पाणी जो डोळू होय अथवा ए चालतू होय तो प्रतिबिंब पण हलक डोलक थतू होय एवू लागे। तो आ दृष्टांत शुं बतावे छे के सूर्य गमे ते होय ए तो प्रकाश स्वरूप छे, एकदम ब्राइट छे, एकदम अनेक योजनो आ पृथ्वी अने एना बधा पदार्थ करता अनेक गणो मोटो छे, पण ए ज सूर्य आ डोलमां डोल जेवड़ो लागे अने एमां जे प्रकारनुं पाणी छे ए प्रकारनुं सूर्यनुं प्रतिबिंब पड़े। आ छे दृष्टांत। हवे दृष्टांत उपर आवीए तो दृष्टांतमां शुं छे? आत्मतत्व चैतन्य एनु प्रतिबिंब क्या पड़ी रह्यु छे? तो के छे आ शरीर डोलना स्थाने छे, आ शरीर स्थूल शरीर डोलना स्थाने छे अने एमां रहेलू पेलू सूक्ष्म शरीर एटले अंतःकरण, सूक्ष्म शरीर एटले अंतःकरण, प्राण अने बुद्धि वगैरे ए बधुं आवी गयुं। तो एने अंतःकरण ने कोनी साथे सरखावे छे? पेला पाणी साथे। स्थूल शरीर एटले के आ शरीर ने डोल साथे, अंतःकरण ने पाणी साथे अने एमां जे त्यां जे सूर्यनुं प्रतिबिंब पाणीमां पड़े छे एम अहीं आत्म चैतन्यनुं प्रतिबिंब शेमां पड़े छे? तो के आ अंतःकरणमां। एटले जेम पेलू सूर्य मोटो होवा छतां डोल जेटलो नानो थई गयो, अथवा जे पण पात्र होय मोटू पीप पड़ेलू होय तो बहु तो थोड़ो मोटो देखाय, पण हमेशा जेवू प्रतिबिंबनू माध्यम होय एवू बिंब, आ सूर्य ने शू कहेवाय? बिंब। एवू देखाय एम अही आत्मचैतन्य निर्गुण निराकार परिपूर्ण सच्चिदानंद स्वरूप अने छता पण ए आ प्रतिबिंब रूपे केवू देखाय? तो के जेवू प्रतिबिंबनू माध्यम आ शरीर अने एमां पेलू अंतःकरण अने एमां चैतन्यनो आभास, चैतन्यनो प्रतिबिंब जेने शू कहेवाय? अहंकार अथवा तो चिदाभास। शू कहेवाय? चैतन्यनो आभास शेमां पड़ी रह्यो छे? तो के आ अंतःकरणमां। हवे बुद्धि जे प्रकारनी होय, सात्विक होय, रजस एमां होय, तमस होय, तो पेलू चैतन्यनो प्रतिबिंब एटले के चिदाभास अथवा तो अहंकार पण केवो जणाशे? सात्विक जणाय, कोईकनामां रजस वाळो राजसिक जणाय, कोकनामां केवो जणाय? तामसिक। रावण होय तो रावणनो आत्मा कोण? रावण ए कोनो प्रतिबिंब छे? जवाब आपो जोईए मने, रावण ए प्रतिबिंब कोनो? चैतन्यनो, जे सूर्य समान छे। એટલે ચૈતન્ય ખરાબ નથી, સારો પણ નથી, એ તો જે છે એ છે, પણ એનું પ્રતિબિંબ જે અંતઃકરણમાં પડે છે એ પ્રતિબિંબ કેવું છે? રાક્ષસી, રાક્ષસી દેખાય છે, કારણ કે અંતઃકરણ એવું છે। રાવણનું શરીર 10 માથાવાળું અને એનું અંતઃકરણ તામસિક રાક્ષસી, અને માટે ત્યાં ચિદાભાસ એવું દેખાય, પણ ખરેખર કેવું છે? શુદ્ધ ચૈતન્ય। બીજી કોઈ વ્યક્તિ હોય, વિદુરજી હોય અથવા તો સુરદાસજી હોય અથવા તો કબીર હોય, તો ત્યાં સાત્વિક અંતઃકરણ, ભક્તનું અંતઃકરણ, એટલે એ જ ચૈતન્ય ત્યાં કેવો ભાસે? ભક્ત ભાસે, કારણ કે અંતઃકરણ શુદ્ધ છે અને એનું શરીર જુદું હોય। કોઈ ગોરી વ્યક્તિ હોય
અમેરિકન હોય તો ચૈતન્ય અમેરિકન ગોરો હોય એવું લાગે, કોક આફ્રિકાનો હોય તો એ પ્રતિબિંબ ત્યાં કાળું હોય એવું લાગે. પણ ખરેખર કેવું છે, વિવેક કરવાનો એટલે શું, જેમ સૂર્ય આ બધાથી ભલે આમાં દેખાય છે પણ એનાથી અલગ છે, એમ આ ચૈતન્ય પણ ભલે આમાં અવળું જણાય, અહીંયા સ્ત્રી જેવું જણાય, અન્યત્ર પુરુષ જેવું જણાય, પણ છે કોણે, એ નિર્ગુણ નિરાકાર સચ્ચિત આનંદ સ્વરૂપ. એ અહીં આપણને આ દ્રષ્ટાંત દ્વારા સમજાવ્યું. માત્ર આ દ્રષ્ટાંતમાંથી આટલું જ લેવું, બીજું આ દ્રષ્ટાંતને બહુ ખેંચવાનું નહીં. બહુ ખેંચશો તો તમારા મનમાં પ્રશ્ન થશે, સૂર્ય તો ત્યાં છે, એમ અહીંયા આત્મચૈતન્ય અહીંયા નથી, બીજે ક્યાંક છે, તો ત્યાં દ્રષ્ટાંતની સીમા આવી જાય છે. એ પાર્ટ નહીં લેવાનો. હા, આ દ્રષ્ટાંતનો કયો અંશ લેવાનો અને કયો અંશ નહીં લેવાનો એ બહુ ધ્યાનમાં રાખો, નહીંતર આ દ્રષ્ટાંત મનમાં ગૂંચવાડા ઉભા કરશે. પેલા દ્રષ્ટાંત આમાં દ્રષ્ટાંતમાં તો શું છે, સૂર્ય ત્યાં છે, એની સાથે કોઈ સંબંધ જ નથી, એ ત્યાં છે અને પ્રતિબિંબ અહીંયા પડે છે. અહીંયા ચૈતન્ય અહીંયા નથી એવું નથી, આમ ત્યાં ક્યાંક અન્યત્ર હોય અને અહીંયા શરીરમાં પ્રતિબિંબ પડતું એવું નથી. અહીંયા ચૈતન્ય ક્યાં છે, કારણ કે ચૈતન્ય સૂર્યથી અલગ છે ભાઈ, સૂર્ય સર્વવ્યાપક નથી. જ્યારે ચૈતન્ય કેવું છે, સર્વવ્યાપક, ક્યાંય ન હોય એવું નહીં, માત્ર આકાશમાં જ હોય અને અહીં ન હોય એવું નથી. ચૈતન્ય કેવું છે, સર્વવ્યાપક, જ્યાં અનાત્મ તત્વ છે ત્યાં આત્મતત્વ તો છે જ છે, એને વ્યાપ્ત કરીને રહેલું જ છે. એટલે ચૈતન્ય અહીંયા છે, તો આ દ્રષ્ટાંતમાંથી કયો અંશ લેવાનો, માત્ર આટલો જ અંશ લેવાનો કે પ્રતિબિંબનું માધ્યમ જેવું હોય એવું બિંબ દેખાય, આ શરીર જેવું હોય એવું જાણે કે ચૈતન્ય હોય એવું લાગે, આ અંતઃકરણ જેવું હોય એવું આત્મા લાગે. ધારો કે આમ હું મૂર્ખ હોઉં, મને કઈ ભાન જ ના પડતી હોય તો મને શું થાય, ચૈતન્ય એવું લાગે કે ચૈતન્યને કાંઈ આવડતું નથી, લોભી લાગે ચૈતન્ય, ક્રોધી લાગે, પણ એવો છે નહીં. હા, આટલો જ અંશ આમાંથી લેવાનો. એ બતાવવા માટે આ બહુ સુંદર દ્રષ્ટાંત છે, પણ દ્રષ્ટાંતની કઈ મર્યાદા હોય એ પણ આપણે જાણી લેવાની, બહુ ખેંચીએ તો પછી આપણે ગૂંચવાઈ જઈએ. હા, એ થયું. હવે આપણે આગળ વધીએ. આજે 222માં શ્લોક પછી હજી એ જ વસ્તુ આગળ ચર્ચા કરે છે, બહુ સરસ રીતે એની આગળ વાત આવે છે. દેહમ ગિયમ ચિત પ્રતિબિંબમેતમ, પ્રતિબિંબમેતમ વિસૃજ્ય બુદ્ધૌ નિહિતમ ગુહાયામ, વિસૃજ્ય દ્રષ્ટારમાત્માનમખંડબોધમ, સર્વપ્રકાશમ સદસદ્વિલક્ષણમ. તો હવે કરવાનું શું, તો આપણને સમજાવે છે કે કઈ રીતે બિંબને અને પ્રતિબિંબને છૂટા પાડવાના. ટૂંકમાં આ શરીરમાંથી ચૈતન્ય કેવું અલગ છે એ કઈ રીતે બુદ્ધિથી વિવેક કરી અને એને પારખવું, એને કઈ રીતે પારખવું, કારણ કે આમાં ચૈતન્યને આમ આપણે આમ ઉપાડીને આમ બહાર મૂકી શકીએ એમ નથી, એ રીતે આ બંનેને આમ અલગ કરી દઈએ કે આ ચૈતન્ય ને આ જળ, આ શરીર જળ, અંતઃકરણ જળ અને ચૈતન્ય છૂટા પાડીને જુઓ બરોબર, તો ભૂલ ના થાય, એવું તો અહીંયા શક્ય નથી. એટલે આ પ્રકારનો વિવેક કરવો પડે. શું કહે છે, દેહમ ધિયમ ચિત પ્રતિબિંબમ એતમ ગુહાયામ બુદ્ધો નિહિતમ વિસૃજ્ય. શું કે છે, જો પહેલા શું કે છે, દેહમ ધિયમ, આ દેહ અને પેલું ધિયમ, ધિયમ એટલે બુદ્ધિ,
આ બંને ઉપાધિને લાગુ પડે. દેહ પણ ઉપાધિ અને સ્થુળ ઉપાધિ અને ધિયમ એટલે સૂક્ષ્મ ઉપાધિ આ બંને એમાં પડતું પેલું પ્રતિબિંબ ચિત્ત પ્રતિબિંબમ એતમ. ચિત્ત પ્રતિબિંબ ક્યાં રહેલું છે? આ ઉપાધિમાં ક્યાં રહેલું છે? તો કે ગુહાયામ બુદ્ધો નિહિતમ. આ પ્રકારે એનો અન્વય થશે. એતમ બુદ્ધો એતમ ગુહાયામ બુદ્ધો નિહિતમ. આ ચૈતન્ય એતમ એટલે ચૈતન્ય ક્યાં રહેલું છે? બુદ્ધિરૂપી ગુફામાં છુપાઈને રહેલું છે. જે સર્વત્ર આખા શરીરમાં વ્યાપ્ત છે પણ એનું મુખ્ય સ્થાન ક્યાં છે? તો કે બુદ્ધિમાં સ્થિત છે. બુદ્ધિમાં સ્થિત છે એટલે શું? બુદ્ધિના ખોટા ખ્યાલ પાછળ જાણે કે છુપાઈ ગયું છે એમ કહ્યું. તો હવે આપણે શું કરવાનું છે? આ દેહને અંતઃકરણને છોડી દેવાના. વિસૃજ્ય, વિસૃજ્ય એટલે વિવેકથી આ હું નથી, આ ચૈતન્ય નથી એમ સમજવાનું. અને કોને આત્મા સમજવાનું? પેલું બુદ્ધિમાં રહેલું આત્મતત્વ. કેવો છે? દ્રષ્ટારમ આત્માનમ અખંડ બોધમ સર્વ પ્રકાશમ સદસદ વિલક્ષણમ. એ કેવો છે આત્મતત્વ? તો કે દ્રષ્ટારમ, એ જ સાક્ષી છે જે આ શરીરથી એ સભાન છે. અને અંતઃકરણ અને બુદ્ધિમાં ઉઠતા બધા વિચારોથી વૃત્તિથી ખ્યાલોથી સભાન છે એ બધાનો સાક્ષી છે. એક પછી કેવો છે? આત્માનમ, આ બધાનો આત્મા છે. અખંડ બોધમ, અખંડ છે, ખંડિત નથી. અને ચૈતન્ય સ્વરૂપ છે, બોધમ એટલે જ્ઞાન સ્વરૂપ, બધાને પ્રકાશિત કરનાર. સર્વ પ્રકાશમ અને સત અને અસત થી પણ ભિન્ન. એ સત અસત એટલે શું? આ શરીરમાં જ અમુક સત છે, અમુક અસત છે, તો એનાથી એ ભિન્ન છે. એ રીતે એને સમજવાનું. જો શું કે છે અહીંયા? દેહમ ધિયમ ચિત્ત પ્રતિબિંબમ એતમ વિસૃજ્ય. તો કે આ ધિયમ એટલે સ્વચ્છતયા, સૂક્ષ્મતયા, આ બુદ્ધિ અત્યંત સ્વચ્છ માધ્યમ છે. હંમેશા એ જ વસ્તુ પ્રતિબિંબિત કરી શકે જે સ્વભાવથી પારદર્શક હોય થોડા ઘણા અંશે. આમાં આ વસ્તુ બીજા કશાને પ્રતિબિંબિત ના કરી શકે, પણ આવી આવું સરફેસ હોય, આવી પ્રકારનું સ્ફટિક જેવું સરફેસ હોય, સપાટી હોય, તો બીજાને પ્રતિબિંબિત રિફ્લેક્ટ કરી શકે એમ બુદ્ધિમાં એવું દ્રવ્ય, વૃદ્ધિ એવું દ્રવ્ય છે જે ચૈતન્યને પ્રતિબિંબિત કરી શકે. એટલે આ સ્થૂળ શરીર એટલે આપણે પ્રતિબિંબિત નથી કરી. એટલું સ્થૂળ શરીર હોય ને તો આત્મા અહીંયા પ્રતિબિંબિત ના થાય. આત્માને પ્રતિબિંબિત થવા માટે કોની જરૂર પડે? સૂક્ષ્મ શરીરની. તો એ અહીંયા કોણ છે? તો કે બુદ્ધિ. એટલે કે છે ધિયમ. અને તો કેમ એ ક્યાં રહેલું છે? તો કે આ બુદ્ધિમાં જે હું હું છે ને, હું હું ફલાણો, હું ફલાણી, હું બોલનાર, હું ખાનાર, એમાં પેલું હું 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 છે એ કોણ છે? પેલું ચૈતન્ય છે. બુદ્ધિ હું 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 નથી કરતી, ચૈતન્ય છે. પણ એ જણાતું કેમ નથી? કેમ? કારણ કે આવરકત્વેન અનેક અનર્થ સંકુલાયામ. શું કે છે? આ બુદ્ધિમાં અનેક વિપરીત ખ્યાલ છે, અનેક અનર્થ સંકુલ, બધા અનેક ખોટા ખ્યાલ આપણે આપણા વિશે ધરાવીએ છીએ. આ જેવું શરીર એવું આપણે આપણી જાતને માપીએ. તમારી હાઈટ કેટલી? તો કે 5 ફૂટ. વેઇટ કેટલું? તો કે 57 કિલો, 58 કિલો, 60, જે પણ હોય. તો એ શરીરનું એ માપ એ બરોબર છે, પણ આપણે શું કહીએ? હું જાડો, હું પતલો, હું લાંબો, આ બધું હું. સાથે એવી જો સમજ હોય કે આ જાડાપણું શરીરને લાગુ પડે છે, હું ને નહીં, તો સ્પષ્ટ, તો જ્ઞાન કહેવાય. અને એ ના ખબર હોય તો આપણે શું, તો શું થઈ ગયું? ગુફાએ એનું કામ કરી લીધું. બુદ્ધિના અને સ્થૂળ શરીરના ધર્મો સાથે આત્માને જોડી દીધો. સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીરના ધર્મ જે છે એની સાથે આત્માને આપણે મિક્સ કરી દીધો, મિક્સિંગ થઈ ગયું, એટલે એને ગુફા કહેવાય છે.
બુદ્ધિ એવું કહેતી નથી કે આમાં આ જાડાપણું શરીરનું છે. બુદ્ધિ તેજસ્વી તો તેજસ્વીપણું બુદ્ધિનું છે. બુદ્ધિ મૂઢ હોય તો મૂઢપણું બુદ્ધિમાં છે એવું બુદ્ધિ બોલતી નથી. એટલા માટે એ ગુફામાં વસ્તુ, જેમ ખરેખર ગુફા હોય એમાં વસ્તુઓ પડી હોય તો કેમ દેખાય નહીં, કારણ કે ત્યાં અંધકાર રહેલો છે. એમ આ બુદ્ધિ પણ અજ્ઞાનને કારણે આજે કોના સમાન બની ગઈ છે, તો કે ગુફાના સમાન, જે પેલા ચૈતન્યના હોવાપણાને જાહેર કરતું નથી. એટલા માટે એને ગુફા કહેવામાં આવી. તો કે છે આમાંથી પ્રતિબિંબ, પ્રતિબિંબ તો જેમ સૂર્યનું પ્રતિબિંબ પડે છે, છતાં પણ જાણનારા જાણી જાય કે આ ભલે આવડો દેખાય પણ ખરેખર એવડું છે નહીં. એમ અહીં પણ વિસૃજ્ય કહ્યું ને, એતમ વિસૃજ્ય, આ આત્માને છૂટો પાડવાના, છૂટો પાડવાનો એટલે બુદ્ધિથી સમજવાનું. આ પ્રત્યેક વ્યવહારમાં, પ્રત્યેક વિચારમાં, જીવન દરમિયાન સતત શું ચાલવું જોઈએ? વિસૃજ્ય, વિસૃજ્ય, વિસૃજ્ય એટલે શું? વૈરાગ્ય, વિવેક કરતા રહેતા હોવા જોઈએ આપણે, કે આમાં કયો પાર્ટ અનાત્માનો છે, કયો પાર્ટ આત્માનો છે. દરેક વ્યવહારમાં, દરેક વર્તનમાં, દરેક ક્રિયામાં આપણે આ કરતા હોઈએ તો જ વિવેક થયો કહેવાય. અને નહીતર શું થાય? અત્યારે જો આ વાણી બોલે છે, છતાં પણ અત્યારે આપણે વિવેક કરવો હોય તો શું કહી શકાય? વાણી બોલે છે, આત્મા બોલતો નથી. આ બોલવાપણું નામની જે ક્રિયા છે એ ક્યાં છે? આ શરીરમાં, વાણીમાં. વાણી એટલે સૂક્ષ્મ શરીરમાં. જેમ સૂર્ય ચાલતો હોય, નદી હોય અને ત્યાં પ્રતિબિંબ પડતું હોય, ગંગાજીમાં સૂર્ય દેવતાનું પ્રતિબિંબ પડતું હોય અને ગંગાજીમાં તો જે મોજાઓ આવે છે સતત, તો ત્યારે સૂર્ય પણ કેવો લાગે? આમ ઘણી વાર ઊંચો ચડે, નીચો ચડે એવું લાગે. ત્યારે આપણે વિવેક કોને કહેવાય? આ હાલવાનું એ ક્યાં છે? પાણીમાં, મોજામાં, નહીં કે સૂર્યમાં. એમ અહીં પણ આ બોલવાનું, વિચારવાનું, આ બધી જ વસ્તુ ક્યાં રહેલી છે? શરીરમાં, ઉપાધિમાં. આત્મામાં નહીં. કર્તૃત્વ, ભોગતૃત્વ, કરવાપણું, ભોગવવાપણું એ બધું ક્યાં છે? ઉપાધિમાં, ચૈતન્યમાં, અરે સૂક્ષ્મ શરીરમાં. આ બધા ખ્યાલ છે, આત્મામાં નથી. અને માટે જ આ બધી ગ્રંથિઓ જ્યારે ભેદાય, વિદ્યતે હૃદય ગ્રંથિ, એટલે શું? બધી ગ્રંથિઓ, ગ્રંથિઓ એટલે આ બધા ખ્યાલ. આ એક ખ્યાલ જ્યારે જાય, એ અને ક્યારે જાય? સતત આ પ્રકારનો વિવેક થતો હોય, સતત આપણે આત્માને સમજતા હોય કે ના, આ તો માત્ર સાક્ષી છે. એક એક વિચાર આવે છે એ કોને કારણે ખબર પડે છે? કારણ કે આત્મા કેવો છે? પ્રકાશ સ્વરૂપ. બુદ્ધિમાં એક પછી એક, એક પછી એક, એક પછી એક વિચારો આવે છે અને વિચારોને અનુસાર ક્રિયાઓ થાય છે. આ બધું કરે છે કોણ? અરે કોના પ્રકાશમાં થાય છે? સૂર્ય. જેમ સૂર્ય ના હોય તો પૃથ્વી ઉપર કંઈ ચાલે નહીં, એમ આત્મ ચૈતન્ય ના હોય તો આ શરીરની એકેય ક્રિયાઓ ના થાય, બુદ્ધિમાં એકેય વૃત્તિ ઉઠે નહીં, અને ઉઠે તો એ આપણે જાણી ના શકીએ, પ્રકાશ ના હોય તો. એટલે એ કેવો? અખંડ બોધ સ્વરૂપમ. કેવો છે? બોધ સ્વરૂપ. બોધ સ્વરૂપ એટલે વિશેષ બોધ નહીં, વિશેષ બોધ એટલે કોઈ વિશેષ વૃત્તિ નહીં, પણ વૃત્તિને ઉજાડનાર. જેમ લાઇટ હોય એ જુદા જુદા રંગને ઉજાડે, આ રૂમમાં જે બધા બેઠા હોય એને પ્રકાશિત કરે, એમ ચૈતન્ય પ્રકાશ સ્વરૂપ છે. સમગ્ર અનાત્મ વર્ગને, સમગ્ર અનાત્મ વર્ગ, એમાં કોણ કોણ આવી ગયું? સ્થૂળ શરીર અને સૂક્ષ્મ શરીર. અને એનું કારણ એટલે કે અજ્ઞાન, એ સમગ્રને ઉજાડનાર માત્ર પ્રકાશ એવો એ છે. જે કેવું છે? સદસદ અપરિચ્છે. હા, કેવું છે? સદસદ વિલક્ષણમ. સદસદ વિલક્ષણમ એટલે શું? એ આ શરીર પાંચ પંચમહાભૂતોનું બનેલું છે. કયા કયા? આકાશ, અગ્નિ, વાયુ, જળ અને પૃથ્વી, એનું આ સ્થૂળ શરીર બનેલું છે. અને સૂક્ષ્મ શરીર પણ શેનું બનેલું છે?
પંચમહાભૂતોના સાત્વિક અંશમાંથી બનેલા છે. પંચમહાભૂતોના તન્માત્રામાંથી, પંચમહાભૂતોની તન્માત્રાના સાત્વિક અંશમાંથી આપણું સૂક્ષ્મ શરીર એટલે કે મન બનેલું છે. પંચમહાભૂતોના તન્માત્રાના તામસિક અંશમાંથી સ્થૂળ શરીર સ્થૂળ શરીર બનેલું છે. અને કર્મેન્દ્રિયો શેમાંથી બનેલી છે? તો કે રજસ અંશમાંથી બનેલી છે. રજસ અંશમાંથી કર્મેન્દ્રિયો, સાત્વિક અંશમાંથી મન, અને તામસ અંશમાંથી આ સ્થૂળ શરીર. અર્થાત અહીં પણ કોણ છે? આકાશ છે, વાયુ છે, અગ્નિ છે, જળ છે અને પૃથ્વી. તો એમાં અહીંયા શું લખ્યું? સત અસત વિલક્ષણમ. તો આકાશ અને વાયુને અસત કહેવાય છે, અને અગ્નિ, જળ અને પૃથ્વીને સત કહેવાય. જે પ્રત્યક્ષ હોય એને સત કહે છે, અને જે પ્રત્યક્ષ નથી એને શું છે? તો કે અસત કહેવામાં આવે છે. જુઓ અહીંયા લખ્યું છે, પ્રત્યક્ષ તેજ આપહ અન્નમ છે, એટલે કે અગ્નિ, જળ અને પૃથ્વી. અગ્નિ, જળ અને પૃથ્વી એ પ્રત્યક્ષ હોવાને કારણે એને સત કયા, અને આમાં અપ્રત્યક્ષ શું છે? તો કે આકાશ અને વાયુ, તો એને અસત કયા? અસત પ્રત્યક્ષમ વાયુર આકાશમ છે. એતદ વિલક્ષણમ તદ ભિન્નમ વ્યક્ત અવ્યક્ત ભિન્નમ. શું છે? આત્મ ચૈતન્ય આ બંનેથી ભિન્ન છે. નથી એ આકાશ વાયુમાં આવતું, નથી અગ્નિ, જળ અને પૃથ્વીમાં. આ બધાથી વ્યક્ત અવ્યક્ત, સત અને અસત બધા કરતા ભિન્ન. અર્થાત એ નથી આકાશ, એ નથી વાયુ, એ નથી અગ્નિ, એ નથી જળ, એ નથી પૃથ્વી. આ બધાથી ભિન્ન આત્મા આકાશ નથી. હ, આત્મતત્વ આકાશ પણ નથી. આત્મતત્વમાં આકાશ નામનો પંચમહાભૂત પણ નથી. સૌથી સૂક્ષ્મ હોય તો કોણ છે? આકાશ. પણ એમાં એક ગુણ છે. કયો ગુણ? શબ્દરૂપી. જ્યાં એ ગુણ હોય એ વસ્તુ કેવી હોય? સ્થૂળ થઈ જાય, અથવા તો એ અનાત્મામાં આવે. એટલે અહીંયા કહ્યું કે આત્મતત્વ કેવું છે? સત અસત વિલક્ષણ. વિલક્ષણ એટલે એથી અલગ. પછી હજી એની આત્માની બીજી ઓળખ આપણને આપે છે કે કેવું છે? તો કે છે 223માં શ્લોકમાં, નિત્યં વિભુમ સર્વગતમ સુસૂક્ષ્મમ અંતર્બહિશૂન્યમનન્યમાત્મનઃ વિજ્ઞાય સમ્યગ નિજરૂપમેતત ન્યાય સમ્યગ પુમાન વિપાપમા વિરજા વિમૃત્યુઃ. તો કેવું છે આત્મા? થોડીક સમજ તો આપી કે શું છે? સાક્ષી છે, અખંડ બોધ છે, સર્વ પ્રકાશ છે, સત અસત થી અલગ છે. હવે વધારે સમજ આપે છે. કેવું છે? નિત્યમ. શરીર માટે કહી શકીએ નિત્યમ? તો કે ના, તો ક્યારે આનો એન્ડ આવી જશે એ જ ખબર નથી. ક્યારે કે છે ને, નલિની દલગત જલમતિ તરલમ તદ્વત જીવિતમ અતિશય ચપલમ. જેમ કમળના પાન ઉપર રહેલું પેલું પાણીનું બિંદુ ક્યારે ગબડી પડશે એ કહેવાય નહીં, એ પ્રકારે જીવન કેવું છે? અત્યંત ચંચળ, અત્યંત ચપળ, અત્યાર અર્થાત અનિત્ય. આનો ક્યારે એન્ડ આવશે? જો આપણી સામે લોકો જાય છે અને આપણે પણ જવાના જ. ટૂંકમાં શરીર નિત્ય છે નહીં. આપણી જીવતા હોય ને શરીરના અડધા અંગ કામ કરતા બંધ થઈ જાય એવું બને. આપણે જોઈએ છીએ ને, હવે કાનથી સંભળાતું નથી, આંખોથી દેખાતું નથી, પગથી બેસાતું નથી. જીવતા હોય એને જ આ બધું થાય છે. આ બધાની શક્તિઓ અહીંયા ને અહીંયા ક્ષીણ થતી જોઈએ છીએ. પ્રાણ હવે ચાલતા નથી, શ્વાસ ચડી જાય છે, બીપી વધી જાય છે.
એટલે આનું કશું પણ અકબંધ નથી રહેવાનું. શું છે? નિત્ય નથી, એક દિવસ જશે એવું નથી, ક્ષણે ક્ષણે એનો નાશ. પ્રત્યેક સૂર્યના ઉદય અને અસ્ત સાથે આપણી બધી અપૌણી ઘણી બધી શક્તિઓ ક્ષીણ થાય છે, આપણને ખબર નથી. સેલ તૂટે છે, નવા થાય, પછી જાય, આ બધું ચાલ્યા જ કરે છે કોન્સ્ટન્ટ. તો આત્મા એવો છે ને ભાઈ, અસ્થિ ભાતિ પ્રિય નાશ પામતા રહે જતા. સૂર્ય કેવો છે? એની શક્તિ ક્ષીણ થાય છે, એવું ને આવું હંમેશા નથી રહેવાનું. થોડા વર્ષો પછી ઠંડો પડી જશે, હજી બહુ વાર લાગશે. આપણે તો હઈશું પણ નહીં કોઈ સંજોગોમાં. આપણે શું, આપણી પેઢીઓ નહીં હોય પછી બહુ, હજી તો પણ થશે ખરું. એવું આત્માએ ધારો કે એવું થાય ને, ધીમે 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 એની પણ ક્ષીણ થતો હોય, એનું અસ્તિત્વ ઓછું થાય, એનું ચૈતન્ય ઓછું થાય, એનું જ્ઞાન આનંદ ઓછો થાય, તો બહુ મોટો લોસ જાય થાય, એક દિવસ તો ખલાસ. તો કે ના, કેવું છે? નિત્યમ. કેટલી મોટી શાંતિ છે ને. એક વસ્તુ વિશે ચિંતા કરવાની નથી, કહ્યું છે આત્મા. આત્માની સંપત્તિ વિશે ચિંતા કરવાની જરૂર નથી. અનાત્મા તો હું છું જ ને, તો પછી ચિંતા છે ને અનાત્માની તકલીફો વિશે? આપણે એ હું છું ને સમજો. અને આત્મામાં તો કોઈ ક્યાંય ખામી આવવાની જ નથી, તો પછી ચિંતા છે ને? એટલે ભગવાન કહે છે, અર્જુન તું ચિંતા મૂકી દે. ચિંતા એ શું બતાવે છે? ગેરસમજ. ગેરસમજ નહીં, અજ્ઞાન. અનાત્માને આત્મા માનીએ ને તો ચિંતા જન્મે. ભગવાન કહે છે, અનાત્માનું તો જે થવાનું છે થશે જજ, અને આત્માને કઈ થતું નથી. અનાત્માની ચિંતા તું કરીશ તો એ તો જે થવાનું હશે થશે, તું કરીશ તો એ તને કોઈ ગણકારશે નહીં. માત્ર સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખતા, એમાં તો આવું બધું થવાનું. ઠંડી ગરમી, અત્યારે કેવી ઠંડી પડે છે અહીંયા તો નહીં, અહીંયા એવી નથી હજી, પણ યુરોપમાં ને યુએસમાં ને અત્યારે એકદમ ભયંકર ઠંડી ચાલે છે. તો શું કરીએ? એ સહન કરો, એ કઈ ચાલવાનું નથી, આપણું એમાં કંટ્રોલ નથી, એ તો ચાલવાનું. અને એક બીજી બાજુ ભયંકર ગરમી પડે છે, તો એમાં કઈ આપણો કંટ્રોલ નથી. એટલે ભગવાન શું કહે છે? આ તો સહન જ કરવા, આગમ તારાથી થાય તો કમ્ફર્ટ ઉભી કર. તારી વિસાદ, તારી કેપેસિટી હોય તો એમાં સગવડ ઉભી કર, રાહત ઉભી કર, મને વાંધો નથી. પણ તું જાણજે, અહીંયા રાહત ઉભી કરીશ તો બીજે પણ સહન તો કરવું જ પડશે. આ તો આવું જ છે. શીતોષ્ણ સુખ દુઃખ દાહા, શીત ઉષ્ણ સુખ દુઃખ માન અપમાન, આ તો બધું આ લેવલે આવવાનું છે, એમાં તારું નહીં ચાલે. એટલે એની ચિંતા છોડી દે, આત્માની ચિંતા કરો. તો કે ના, આને તો કરવાનો વિષય જ નથી. એટલે ચિંતા તો અજ્ઞાનનું કારણ છે. ચિંતા મીન્સ અજ્ઞાન, ચિંતા એટલે અજ્ઞાન. હા, બીજું ને તો ચિંતા ના હોય. કેમ? કારણ કે આત્મા કેવો છે? નિત્યમ. કાલ પરિચ્છેદ શૂન્ય, એને કાળ સ્પર્શ. કેટલું સરસ! કાળ સ્પર્શે નહીં, આપણને કાળ સ્પર્શે. કાળ તો એવો છે ને કે ટક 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 ટક, ટીક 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 એનું ચાલે. અને જેવું એ આપણને એમ કે ટીક ટીકમાં શું વાંધો, એ ટીક ટીક તો બહુ કામ કરે છે. એ ટીક ટીક સાથે આપણા દિવસો ઓછા થાય છે. એની પ્રત્યેક ટીક ટીક સાથે અહીંયાથી કંઈક લઈ જાય છે, બિલ્લી પગે આવે છે. કાળ તો બિલ્લી સમાન છે, પણ આત્માને સ્પર્શી ના છે, જે બધાને સ્પર્શે એવું કોઈ ના હોય જેને કાળ ના સ્પર્શે. વિચારજો, બધે ભલ ભલા, ભલ ભલી વસ્તુ, ભલ ભલા દેશ કાળના ભરખામાં આવી જાય, કે આમ કોઈને ગાંઠતા ના હોય એવા બધા હોય. પણ ભગવાનને ખબર છે કે આને કેવી રીતે સીધા કરવા, આ બધાને સીધા કેમ કરવા એ ભગવાન જાણે. ભગવાન પાસે જે શસ્ત્રો છે ને, એની પાસે કોઈનું અભિમાન ટકવાનું નથી. ટૂંકમાં તો આત્માનું અભિમાન તોડશે ને, એને અભિમાન હોય તો ને, અને એમાં કંઈ તૂટે એવું હોય તો ને. કાલ પરિચ્છેદ શું? કાળ નામની મર્યાદા આત્માને સ્પર્શતી કાળ જ નથી. કેટલું સરસ! નથી આપણે ભૂતકાળ, નથી ભવિષ્ય, નથી આત્માને વર્તમાન ના કહેવાય. હા, કારણ કે વર્તમાન એટલે શું? વર્તમાન
ભૂતકાળનું કાર્ય અને ભવિષ્યનું કારણ. વર્તમાન એટલે ભૂતકાળનું કાર્ય અને ભવિષ્યનું કારણ. આ તો કનેક્શન, કાર્ય કારણ સંબંધ થયો, હેતુ ફલ. આત્મા કશું જ નહીં આવું, આત્મામાં આવું નહીં. પાસ્ટ ભૂતકાળને કારણે હું છું આવું કઈ છે જ નહીં. કાલ પરિચ્છેદ શૂન્ય, આ પરિચ્છેદ એટલે મર્યાદા બાંધે, લિમિટેશન ઓફ ટાઈમ, એ આત્માને સ્પર્શતી નથી. પછી કેવું છે વિભૂમ, કયું નિત્યમ વિભૂમ. વિભૂમ એટલે શું? નિત્ય એટલે કાળની સીમામાં હું નથી, વિભુ એટલે હું દેશની સીમામાં નથી, દેશ પણ મને બાંધી ના શકે, અને નિત્ય એટલે કાળ પણ મને બાંધી શકે. આ બંને મોટી મર્યાદા છે. દેશ એટલે શું? આટલામાં જ આપણે કેટલો દેશ પકડી શકીએ, એક થોડો. શું કહે છે કબીરજી લખે છે કે અહીં તો એટલા મોટા મોટા બંગલા બંધાવ્યા અને ફાર્મ હાઉસ લીધા, જેની જેટલી તાકાત એટલું માણસ બાંધે, 5 રૂમનો ને 2 રૂમનો ને કેટલા મોટા મોટા ફ્લેટો બંધાવે ને બધા ટાઉન બધા મોટા શહેરોમાં ઘર લઈ લે ને બધું કેટલું કરે. અમેરિકામાં ને એમ હોય તો આ લોકો આઈલેન્ડ ના આઈલેન્ડ ખરીદે, આ બધા આવા હોય એ ટાપુઓ ખરીદે. પણ પછી છેલ્લે જઈશ ક્યાં, છેલ્લે કેટલી જગ્યા રોકીશ? તો કબીરજી લખે છે કે આટલી જગ્યા પૂરતી છે તારા માટે, જા અપને ખાતર બંગલા કે એવું કઈ બનાવ્યું, મકાન બનાયા અને મહલ બનાયા અને જંગલ જાકે સોયા. પછી છેલ્લે જંગલમાં આટલી જગ્યામાં એ લોકો દફનાવી દે ને જે કરવું હોય. પણ ટૂંકમાં આત્મામાં આ બધું નથી, ગમે એટલું પકડે, દેશની સીમા આત્માને નથી. કેવું છે? દેશ પરિચ્છેદ શૂન્ય એટલે સર્વવ્યાપી કરતા એ ચડિયાતું. સર્વવ્યાપી એટલે દેશમાં વ્યાપ્ત, પણ દેશની એક સીમા છે, એનાથી દેશનો ખ્યાલ પણ આત્માને બાંધી શકે નહીં. આપણે ગમે એટલો પ્રયત્ન કરીએ કેટલા પહોળા થઈએ. માણસ એવા પ્રયત્ન કરે છે, શું કરવાનો પ્રયત્ન કરે? હું પહોળો થઉં, પહોળો થઉં, પહોળો થઉં. એટલે જુદી જુદી રીતે પોતાનો વિસ્તાર વધારે, પોતાના દીકરાઓ દીકરીઓ બધું કેટલું કરે, નામ વધારે, સ્ટેટસ વધારે, સંપત્તિ વધારે, જુદી જુદી રીતે ફેલાવવાનો પ્રયત્ન કરે. કારણ કે આ બધાના મૂળમાં શું છે? એને પેલી મર્યાદા સાલે છે, એને મર્યાદા સાલતી હોય છે. એટલે માણસને તમે જોજો, એ પુત્ર ના હોય તો એને બહુ ખૂંચતું હોય છે, કેમ? કારણ કે મારું તો પછી નામ રહી ને. અરે ભાઈ, તારું નામ કયું પછી જોવાનો છું તું? પછી કયું નામ આવવાનું છે ભેગું? પણ પુત્ર સાથ હશે તો પછી કોઈ નથી. આપ મુએ પીછે શું છે? ડૂબ ગઈ દુનિયા. પછી કોણ છે? આપણે કોઈ આ પૂછવા આવવાના જ ભાઈ, તમે બરોબર છો કે નહીં. આ તો એકવાર બાય બાય એટલે એ ફોર એવર. કોઈ કોઈની સામે પછી જોવાની નથી. કોઈને ક્યાં સમય છે પછી? અને કોઈને કોઈ વાવડ નહીં. સૌરાષ્ટ્રમાં શબ્દ વાપરે વાવડ. વાવડ એટલે શું? કે પછી કોઈ મેસેજ નથી, ટેક્સ્ટ મેસેજ નથી પછી કરવાના આપણે કોઈને. પણ અહીંયા શું કરવાને પકડી રાખીએ છીએ? કોણ છે ભાઈ? તો અત્યારે અત્યારે આપણને આ બધું ચાલે છે, કેમ? કારણ કે એમ માનીએ છીએ કે ના ના, મારું કંઈક તો રહેવું જોઈએ, મારું કંઈક રહેવું જોઈએ એમ છે. આ બધા પાછળ અજ્ઞાન છે, આ બધી અધૂરપ જન્મ આવે છે, બંધનનો ખ્યાલ જન્મ આવે છે. લોકોને તો બહુ આપવાનું નથી હોતું, દીકરા દીકરીઓને તોય બહુ દુઃખ હોય છે કે અમે તો તને કંઈ આપી ના શકીએ. છોડો ને ભાઈ, ના આપે તો કંઈ નહીં, એ તો ગમે એટલું આપશો એમને સંતોષ, એમને કોઈને સંતોષ જ નહીં હોય ગમે એટલું આપશો. તમે વાપરો, હું તો એ જ કહું, તમે વાપરો, એમને છોડીને જવાની કંઈ જરૂર નહીં. પણ મા બાપને એવું હોય છે, મા બાપના મનમાં એવું હોય કે અમે વધારે આપીએ,
એ તો જે પ્રેમનું જે હોય, પણ આ તો એક વાત થાય છે. આ બધાના મૂળમાં શું છે? હું વ્યાપ, મારો વ્યાપ. કારણ કે ધીસ મચ આઈ એમ નોટ ઇનફ, હું આ પૂરતો નથી, હું પૂરતો નથી. એટલે જુદી જુદી રીતે હું મારી ઇફેક્ટ, અસર બતાવવા જઉં. તો ભગવાન શું કે છે અહીંયા? શાસ્ત્ર શું છે? વિભૂમ, તું ભય બદ્દેશ અને કાળની મર્યાદામાં છે જ નહીં. આત્મા એ તો ઓલરેડી મુક્ત જ છે, વ્યાપ્ત જ છે, એને આ કોઈ મર્યાદા ચાલતી નથી. પછી કેવું? સર્વગતમ એ જ પાછો, સર્વગતમ સર્વ ઉપાદાન તયા અન્વયિનમ. સર્વગતમ કઈ રીતે? સર્વગતમ બધામાં છે. ભાઈ બધામાં છે એટલે કઈ રીતે? હું બધે જ છું તો કે કઈ રીતે? હા, કઈ રીતે? ઉપાદાન બધાનું હોવાને કારણે, જે રીતે માટી એ ગળાનું ઉપાદાન કારણ છે, માટી માંથી ઘડો બન્યો છે, તો તમે જે પણ માટીના પદાર્થો લઈ આવો એમાં કોણ હોય? માટી હોવાની. ગળાની દુનિયા કે શકોરાની દુનિયા કે માટીના જે પણ વાસણોની દુનિયા હોય, આખી પેલા કુંભારના ઘરે જાઓ તો કેટલું પડ્યું હોય, એના બહાર જે રસ્તો હોય ત્યાં એટલું બધા વસ્તુઓ પડી હોય, એ બધામાં માટી શું કહે છે? હું સર્વગત છું. માટી શું કે? હું કેવી છું? સર્વગતમ. એ આત્મ ચૈતન્ય કેવું છે? સર્વગતમ, સર્વત્ર છે. ક્યાં? તો કે બધે જ મનુષ્યમાં, પ્રાણીઓમાં. અને પ્રાણીઓ પાછા કેવા? દરિયાવાળા પણ, જંગલોમાં ફરનારા, ડોમેસ્ટિક એનિમલ્સ, વાઇલ્ડ એનિમલ્સ, બધા બધા વાયરસમાં, બધા બેક્ટેરિયામાં પણ, સર્વત્ર. સ્થાવર જંગમ, નક્ષત્રો, તારાઓ, જે જ્યાં, ગેલેક્સીઓ, અબજો ગેલેક્સીઓ, આ બધામાં કોણ છે? ઉપાદાન તયા, જે માટી કહી શકે હું બધે, એમ આત્મતત્વ. અને એક સ્ટેપ આપણે આગળ વધીએ, બધામાં અને બધાથી પર. બધામાં અને બધાથી પર, અર્થાત ખરેખર હું બધું બન્યું જ નથી, ખરેખર હું બધું બન્યો નથી. બન્યો હોય એવું, જેમ સ્વપ્નમાં આપણે કહી શકીએ કે સ્વપ્ન ચાલતું હતું, ત્યારે પેલો સ્વપ્ન જોનારો બધામાં હતો, અને પછી પૂછે ક્યાં છે આ બધું? તો કે હું બધાથી પર છું. ઉઠી જાય ત્યારે શું કહેવાય? પર. ચાલતું હતું ત્યારે બધામાં, અને સ્વપ્ન પૂરું થયું ત્યારે ખરેખર એ કેવો છે? બધાથી પર. અર્થાત આ બધું એનામાં વાસ્તવિક અર્થમાં હતું નહીં. વાસ્તવિક અર્થમાં હોય તો આ બધા સ્વપ્નમાં જે હતા એ બધા જાગ્રત થાય ત્યારે પણ સાથે હોવા જોઈએ. પણ એ તો દેખાયા. એટલે વાસ્તવિક અર્થમાં એ કેવો? મારામાં કોઈ નહીં, અને દેખાય ત્યારે મારામાં બધા. એટલે ભગવાનના આ બે સ્ટેટમેન્ટ, મારામાં બધા, એ કેવું સ્ટેટમેન્ટ છે? તત્કાલ પૂરતું. જેમ સ્વપ્ન ચાલતું હોય ત્યારે આપણે શું કહીએ? હું બધું. એ કેવું સ્ટેટમેન્ટ છે? કહેવા ખાતર, તત્કાળ દેખાય છે ત્યારે, અને પછી મારામાં કોઈ નથી, એ કેવું સ્ટેટમેન્ટ? વાસ્તવિક. એમ અહીંયા કે છે, નિત્યમ વિભૂમ સર્વગતમ. પાછું કેવું છે? સુસૂક્ષ્મમ. સુસૂક્ષ્મમ એટલે શું? રૂપાદિ રહિત તયા દુર્વિજ્ઞેયમ. સુસૂક્ષ્મ એટલે અત્યંત સૂક્ષ્મ. સૂક્ષ્મ એટલે આમ નાનું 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 એવું નહીં, રાઈના દાણા જેવું નહીં. સૂક્ષ્મ એટલે જેને સમજવું અઘરું. કઠોપનિષદમાં શું કહે છે? અણોહો અણિયાન, હું અણુથી પણ અણુ છું. એટલે શું છે? સર્વત્ર રહ્યું હોવાને કારણે અને નિરાકાર હોવાને કારણે, નિર્ગુણ હોવાને કારણે, અને બધાનું જ આત્મા હોવાને કારણે બધા એને મિસ કરી દે છે. બધાની નજર ક્યાં રહેલી છે? બહાર તરફ. બધા એને બહાર શોધે છે, એને કારણે એ પરખાતો નથી. આત્મા રૂપે જ રહેલો છે, પણ કોઈને કોઈને આટલું સ્પષ્ટ સમજ નથી પડતી કે હું આત્મા હોઈ શકું. હું જેને શોધું છું
કે હું જોઈ શકું એવી કોઈને વહેમ નથી પણ એવી શંકા કોઈને જતી પણ નથી કે હું જેને શોધ જે આનંદને શોધું છું એ હું પોતે જ છું એવી કોઈને ખ્યાલ આવતો નથી. એ અર્થમાં કેવું કહ્યું કે સૂક્ષ્મ, એ અર્થમાં એ સૂક્ષ્મ છે. એટલે કઠોપનિષદમાં કહ્યું એશ સર્વેશુ ભૂતેશુ ગૂઢ આત્મા ન પ્રકાશતે. આ પ્રાણી માત્રમાં રહેલો છે છતાં પણ જાણતો નથી. બધા દુઃખી થઈને ફરે છે, બધા કંઈક શોધતા ફરે છે, બધા ગૂંચવાયેલા છે, ભલ ભલા ગૂંચવાયેલા છે. ગૂંચવાવાનું કોઈ કારણ જ નથી, કારણ કે પ્રશ્ન બહુ સરળ છે. પ્રશ્ન જ નથી, આત્મા તો અહીંનો અહીંયા છે, અહીંનો અહીં પણ ના કહેવાય હું જ, અને છતાં બધા ગૂંચવાયેલા, વૈજ્ઞાનિકો ગૂંચવાયેલા. કેમ? સૂક્ષ્મ સૂક્ષ્મ હું છું એવી કોઈની વહેમ પડતો નથી. એટલે એ અર્થમાં એને સૂક્ષ્મ, સાઈઝના અર્થમાં સૂક્ષ્મ નહીં કે બહુ નાના નાનો નાનો, એ રીતે પણ બધે જ છે, પણ સૂક્ષ્મ એટલે જે જાણી ન શકાય. પછી કેવો છે બીજો શબ્દ કયો? અંતર બહિશૂન્યમ. અંતર બહિશૂન્યમ એટલે શું? જેનામાં અંદરપણું નથી અને બહારપણું નથી. અંદરપણું અને બહારપણું ક્યાં હોય? જેને આકાર હોય ત્યાં અંદર અને બહાર કહેવાય. તો આ હોલ જ છે, તો આ હોલની અંદર આપણે અને હોલની બહાર. અત્યારે આપણે અંદર છીએ તો બહાર નથી, બહાર હોય તો અંદર ના હોય. આ જ્યાં પણ આકાર છે, અવયવ છે, ત્યાં અંદરપણું છે, બહારપણું છે. તો આત્મામાં અંદરપણું અને બહારપણું હોય ને, આત્માની અંદર અને બહાર, તો શું થયું? અંદરની દુનિયા અને બહારની દુનિયા. તો કે ના, આત્મામાં આવું અંદરપણ કેમ નથી? કોઈ દરવાજા જ નથી, કોઈ અવયવ નથી, કોઈ દિવાલ નથી, કોઈ અંશ નથી. વિચાર કરો, આ શરીરમાં અંદર ખરું, હા, આ શરીરની અંદર કહેવાય, પણ આત્મામાં અંદર ના કહેવાય. આત્માની અંદર બેઠો છે એવું ભલે આપણે બોલીએ, ત્યારે અંતર્મુખ થઈને બેઠો છે એવો અર્થ થાય. પણ બાકી આપણે કે મંદિરમાં બેઠો છે, ઘરમાં બેઠો છે, ગુફામાં બેઠો છે, હિમાલયમાં બેઠો છે, પણ એ તો હિમાલયનો એક આકાર છે, એમાં શરીર બીજો આકાર, એટલે ત્યાં જઈને બેસે. ઘણા મહાત્માઓ એ કેવા હતા જે પાણીમાં નીચે જઈને તપ કરતા હતા, અંદર, તો એમાં અંદર કહેવાય. પણ આત્મા વિશે આપણે ના કહી શકીએ કે અંદર અને બહાર. એટલે મુંડક ઉપનિષદમાં કહે છે સબાખ્યાભ્યંતરઃ. આત્મા કેવો છે? જે પણ વસ્તુ છે, ધારો કે આ વસ્તુ હોય તો એમાં બહાર પણ આત્મા અને અંદર પણ આત્મા. એટલે શું? ચૈતન્ય, અસ્થિ, બાતિ, પ્રિય, એ સર્વત્ર છે. એ ચૈતન્યની અંદર આ વસ્તુ પણ નહીં કે એ ચૈતન્ય, ચૈતન્યની અંદર આની અંદર ચૈતન્ય, એવું ખરેખર આપણે કહી શકીએ નહીં. એટલે કે છે અંતર બાહ્યમ ઇતિ અનંતરમ બાહ્યમ ઇતિ શ્રુતિ. પછી શું કે છે બીજો શબ્દ? શું છે? અનન્ય આત્મનઃ. અનન્ય છે, અનન્ય એટલે જ્યાં બીજું છે જ નહીં. અનન્ય એટલે અહીં સરસ લખે છે ટીકાકાર, ન અન્ય અનન્ય, જ્યાં આત્મા સિવાય બીજું કઈ છે જ નહીં એને શું કહેવાય? અનન્ય. એટલે ભક્તો કે અનન્ય ભક્તિ, ભક્તોની વાત આવે ત્યારે અનન્ય ભક્તિ. એ અનન્ય ભક્તિ એટલે શું? ધારો કે કૃષ્ણ મારા ઈષ્ટ દેવતા હોય તો કૃષ્ણ સિવાય બીજા કોઈની ભક્તિ નહીં એને શું કહેવાય? અનન્ય ભક્તિ. જેમ પેલો હતો ને માર્કંડેય, અથવા પેલો ઉપમન્યુ, ઉપમન્યુ એ શિવજીનો મહાદેવનો જ ભક્ત. તો પછી બીજા ભગવાન આવ્યા તો કે આશીર્વાદ આપવા પ્રગટ થયા તો કે હું તમારી પાસેથી ના લઉં, મારે તો એક જ દેવતા, પણ આપવું હશે તો મહાદેવ આપશે, નહીં તો હું તમારી કોઈ, મારા તો એક જ, જે મીરાબાઈના એક જ ગિરિધર, અને અનન્ય કહેવાય. પણ આત્માના સંદર્ભમાં અનન્ય એટલે શું? આત્મા સિવાય જ્યાં કંઈ છે,
એટલે ભગવાન જયારે ગીતામાં અનન્ય ભક્તિની વાત કરે છે, ભગવાન શું કહે છે, અનન્યાસ ચિંતયંતોમાં, જે મારી અનન્ય ભાવે ભક્તિ કરે છે, ચિંતા ટૂંકમાં મારો અનન્યાસ ચિંતયંતોમાં, યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યં, જે મારી સાથે અનન્ય ભાવથી જોડાયેલા છે. તો એના બે અર્થ થાય. એક અર્થ કે જેના જીવનમાં ભગવાન સિવાય કઈ બીજું છે જ નહીં, એક. અને બીજો અર્થ શું થાય, ઉત્તમ અર્થ, કે જે ભગવાનને પોતાનાથી અલગ માનતા નથી, અર્થાત જે આત્મામાં સ્થિત છે, જે અન્ય જ નથી એમના માટે. ભક્ત અને ભગવાન એવા ભેદ જ જતા રહ્યા. ટૂંકમાં જે સતત આત્મચિંતનમાં હોય, તો ભગવાન કહે છે એનું હું પૂરું પાડું છું. અનન્યાઃ ચિંતયંતો માં યે જનાઃ પર્યુપાસતે, આ બે પ્રકારના ભક્તોની ભગવાન બધી જ ચિંતા કરે, બધું જ આપે, બધાની કરે છે, પણ આ લોકો તો પોતાનું કંઈ કરતા જ નથી. કોણ? એક જેના માટે ભગવાન સિવાય કાંઈ નથી, એવો અનન્ય ભક્ત. અને બીજો કેવો? જેના માટે અદ્વૈત રહી ગયું છે, જે ભગવાનને અલગ માનતો નથી. ભગવાન અને ભક્ત એવો દ્વૈત પણ જેના મનમાં રહ્યું નથી, આત્મભાવમાં જે મસ્ત હોય, તો એમના માટે ભગવાન શું કહે છે, હું બધું એની ચિંતા હું કરું છું. યોગક્ષેમમ વહામી અહમ, એના યોગ અને ક્ષેમ, એને જે જરૂર હોય, એને કંઈ જરૂર ના હોય, પણ જે પણ થોડી જરૂર હોય એ બધું હું પૂરું પાડું છું. એમ અહીંયા શું કહ્યું? અનન્ય. પછી શું કહે છે શ્લોક અહીંયા? વિજ્ઞાય સમ્યક નિજ રૂપમ એતત, આને સારી રીતે જાણીને, સમ્યક એટલે આને જે રીતે આપણે સમજાવ્યું એ રીતે જાણીને શું થાય છે? પુમાન એટલે પુરુષ, પુરુષ એટલે કોણ? જ્ઞાની કે જિજ્ઞાસુ. આ પ્રકારે આત્માને જાણ, નિજ રૂપમ વાસ્તવિક સ્વરૂપમ વિજ્ઞાય, આત્માનું આવું વાસ્તવિક સ્વરૂપ જાણીને પછી શું થાય છે? એને વિરજાહા પુમાન વિપાપમાં વિરજા વિમૃત્યુ, પાપથી પાપ એના જીવનમાં રહેતું જ નથી. કેમ? કારણ કે નિર્ગુણ બ્રહ્મ નિષ્ઠતયા શું કે છે? તાપ હેતુ રજસ શૂન્યમ શું કે છે? હવે પાપ અને પુણ્ય એના જીવનમાં રહેતા જ નથી. કેમ? કારણ કે આત્મામાં સ્થિત છે, એ જાણે છે કે પાપ એ મિથ્યા છે, પુણ્ય એ મિથ્યા છે, મિથ્યાત્વ જાણી ગયો. એટલે આ જ્ઞાનમાં સ્થિત થવાને કારણે શું છે? બધી વસ્તુથી મુક્ત થઈ જાય છે. વિરજાહા વિમૃત્યુ, વિમૃત્યુ એટલે શું? મૃત્યુ સહિત સંસાર રહિત, કારણ કે એને દ્રષ્ટિ હવે આત્માનું મૃત્યુ છે જ નહીં. આત્મા અજો નિત્ય શાશ્વતોયમ, આજમાં આત્મા અજ છે. જેવી આ જ્ઞાન થયું એટલે એનું મૃત્યુ, એ મૃત્યુથી મુક્ત થઈ ગયું. જેવું આ જ્ઞાન થાય ત્યારે એ પોતે જાણે છે કે હવે આત્માનું મૃત્યુ, શરીરનું મૃત્યુ તો થવાનું છે, પણ એનું એ શરીરનું મૃત્યુ એનું અંતિમ, હવે પછી નવું શરીર લેશે એવું નહીં બને. કેમ? કારણ કે એ કેમાં સ્થિત થઈ ગયું? આત્માના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન થવાથી હવે નવી આ જન્મ મૃત્યુની પરંપરામાં એ નહીં આવે, એનો એન્ડ આવી ગયો. ક્ષીણે સંસારે, એનો સંસાર એનો ક્ષીણ થઈ ગયો. કેની સાથે? આ જ્ઞાનની સાથે. એટલે કહ્યું કે હવે સ્વરૂપ ચ્યુતિ શૂન્ય, હવે એ સ્વરૂપથી ચ્યુત નથી થતો, સ્વરૂપથી ક્યારેય ચ્યુત નથી થતો. બસ આ જ્ઞાનને કારણે શું થાય? એના જીવનમાંથી ભય જતો રહે છે, એ હવે પછીના શ્લોકમાં સમજાવે છે. આપણે માત્ર શ્લોક વાંચીએ. વિશોક આનંદ ગનો વિપશ્ચિત, સ્વયં કુતશ્ચિન્ન બિભેતિ કશ્ચિત, નાન્યોસ્તિ પંથા ભવબંધ મુક્તેઃ, વિના સ્વતત્વાવગમં મુમુક્ષોઃ. ટૂંકમાં જ્ઞાનથી શું થાય છે એ આ શ્લોકમાં સમજાવે છે. વિશોક આનંદ ઘન, આનંદમ ઘન, આનંદમાં સ્થિત થઈ જાય છે. કોણ? વિપશ્ચિત જાણનારો. વિપશ્ચિત એટલે જાણનારો, અને એ કોઈનાથી હવે ગભરાતો નથી. ટૂંકમાં એને ભયનું કોઈ કારણ
અભયમ પ્રતિષ્ઠામ વિંદતે. જેમ ગાંધીજી કહેતા હતા ને જીવનમાં ભય ના હોવો જોઈએ, પણ ખરેખરો ભય તો ક્યારે જાય? આ આત્માનું જ્ઞાન હોય તો. હા, અને આત્મા ગાંધીજીને આ જ્ઞાન હતું. બાકી ભય તો થોડી ઘણી માત્રામાં રહે, અથવા તો ઈશ્વર ઉપર શ્રદ્ધા હોય તોય ભય ના. પ્રહલાદને કોઈ ભય જ નહોતો, પ્રહલાદને કોઈ કરતા કોઈ ભય નહોતો. તેને કારણે સંભાળવા વાળા છે, જે હોય એને કઈ પડી જ નહોતી. આપણને એમ કે એને શરીરને નહીં પડ્યું, નહીં. ભગવાન ઉપર અખૂટ શ્રદ્ધા, અખૂટ શ્રદ્ધા. એટલે એને પેલા હાથી નીચે મૂકી દે, પગ હાથીના પગ નીચે, તો પણ બેસી જાય અને ભાગે નહીં ને રોડે નહીં. બોલો, પહાડ ઉપરથી ફેંકે તોય ફેંકાવા દે, સાપ ને કરડાવડાવે તોય ચાલવા દે, અગ્નિમાં બેસાડી દે તો. ક્યારે માણસ, ક્યારે આવું માણસ ની બાળક? આ માણસનો તો બાળક હતો. કોને કારણે? અખૂટ જો શ્રદ્ધાથી પણ માણસને ભય ના રહેતો હોય તો અભય સ્વરૂપ આત્મામાં એનું જ્ઞાન થવાથી તો ક્યાંથી ભય રહે? એટલે એ કહે છે આ તૈતરીય ઉપનિષદમાંથી, અહીંયા આ બધામાં જુદી જુદી જગ્યાએથી બધા નો અંશ લઈને આપણને કહે છે. સ્વયં કુતશ્ચિન્ન બિભેતી કશ્ચિત, ક્યાંયથી કે કોઈ જગ્યાએથી કશાયથી ગભરાતો નથી. બસ પછી કહ્યું કે આ સિવાય મુક્તિ માટેનો કોઈ માર્ગ નથી. આવા આત્માને જાણ્યા વગર મુક્તિનો કોઈ માર્ગ છે નહીં. વિના સ્વતત્વ અવગમમ મુમુક્ષુ, મુમુક્ષુ માટે સ્વતત્વના જ્ઞાન વગર મુક્તિનો માર્ગ છે નહીં. ટૂંકમાં છેલ્લે અહીંયા કોને ભાર મૂક્યો? આત્મ જ્ઞાન. આવતા વખતે આ જોઈએ. અહીંયા સાથે આ શ્લોક સાથે આપણે જેનું સરાક છેલ્લા 224 જરાક વાત નેક્સ્ટ ટાઈમ કરીશું, પણ પછી ત્વમ પદ સમાપ્ત થયું. આ વિવેક ચૂડામણીની સ્ટાઇલ છે ઉપનિષદની જેમ. અત્યાર સુધી શેની ચર્ચા કરી? ત્વમ પદની. આત્માના નિરૂપણ કર્યું, હવે શેની ચર્ચા કરશે? તત્ પદની. કારણ કે શું વાક્ય સમજાવવાનું છે? તત ત્વમ અસી. આ અહીં જે છે એ આત્મા છે, પણ ત્યાં છે એ કોણ? કે એ પણ હું જ છું. એટલે હવે તત પદની ચર્ચા શરૂ થશે. એટલે આપણે જરાક અહીં નેક્સ્ટ ટાઈમ આ જરા ટચ કરી અને પછી તત્પદની વાતમાં જઈશું. એ પણ પાછું લાંબુ ચાલશે. હું સિસ્ટમેટિકલી આ ઉપનિષદ, અરે વિવેક ચૂડામણી આ ઉપનિષદની સ્ટાઇલમાં આગળ વધી રહ્યું છે. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવ વશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. શંકરં શંકરાચાર્યં કેશવં બાદરાયણં સૂત્રભાષ્યકૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ઈશ્વરો ગુરુરાત્મેતિ મૂર્તિભેદવિભાગિને વ્યોમવદ્વ્યાપ્તદેહાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.